શું ચાલે છે મિત્રો? કેમ છો તમે બધા? મારું નામ છે દિપેશ અને તમે જોઈ રહ્યા છો આપણી આ ગુજરાતી ટેક ચેનલ. તો મિત્રો તમે સ્માર્ટફોન તો વાપરતા જ હશો અને સ્માર્ટફોનમાં તમે કઈ પણ વસ્તુ તમારે સર્ચ કરવી હોય તો એમાં તમે છે તે કોઈ પણ બ્રાઉઝરનો યુઝ કરતા હશો. આ બ્રાઉઝરમાં તમે છે તે ગૂગલ ક્રોમ છે, પછી ફાયરફોક્સ છે, ઓપેરા છે, યુસી બ્રાઉઝર, આવા ઘણા બધા બ્રાઉઝર તમને મળી રહેશે. પણ ખાસ કરીને તમને તમારા ફોનમાં છે તે ગૂગલ ક્રોમ છે તે ઇનબિલ્ટ ઇન્સ્ટોલ કરેલું મળે છે, એટલે વધારે પડતા પબ્લિક છે તે ગૂગલ ક્રોમનો જ યુઝ કરતા હશે. અને મિત્રો તમે પણ જો ગૂગલ ક્રોમનો યુઝ કરતા હો, તમે ફાયરફોક્સનો યુઝ કરતા હો તો પણ તમે આપણો આ વિડીયો જોઈ શકો છો. પણ ગૂગલ ક્રોમનો તમે ખાસ કરીને ઉપયોગ કરતા હો તો આ વિડીયોમાં હું તમને એવી ગૂગલ ક્રોમને લગતી બે એવી ટ્રીક કહેવાનો છું જે તમને બહુ કામ આવશે અને તમારો સમય ઘણો બધો બચી જશે. તો જો તમારે પણ એ ટ્રીક જાણવી હોય તો તમે આપણો આખો વિડીયો જોઈ શકો છો. અને મિત્રો વિડીયો શરૂ કરતા પહેલા જો તમે આપણી આ ગુજરાતી ટેક ચેનલ છે તેમાં સૌ પ્રથમ વાર આવ્યા છો તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે તેને દબાવી સાથે બાજુમાં આપેલો બેલ આઇકન પણ દબાવી દો, જેથી હું નવા વિડીયો મૂકું તો એનું નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચી જાય. તો મિત્રો તમારા બ્રાઉઝરમાં કંઈ સર્ચ કરવું હોય તો તમે શું કરો કે ઉપર તમને જે સર્ચ બાર આપેલું હોય તેમાં તમે ટાઈપ કરો અને તમારે જે રિઝલ્ટ જોઈતું હોય કે તમે જે સર્ચ કરતા હોય તમને મળી જાય. ત્યારબાદ તમે બ્રાઉઝરને બંધ કરી દો. ત્યારબાદ તમારે બીજી વખત કાંઈ પણ સર્ચ કરવું હોય તો ફરી વખત તમે તે બ્રાઉઝર ઓપન કરો ત્યારે તમારી જે જૂની ઓપન કરેલું રિઝલ્ટ હતું તે જ તમને જોવા મળશે. તો તમે શું કરશો કે તમે પાછું ઉપર સર્ચ બારમાં જશો અને કોઈ બીજી વસ્તુ સર્ચ કરશો. હવે માની લો કે તમે એક દિવસમાં 10 થી 15 વખત એકને એક ટેપમાં છે તે અલગ અલગ વસ્તુ તમે સર્ચ કરી, તો હવે તમને સાંજ પડતા એવું થયું હોય કે તમારે 4-5 વસ્તુ સર્ચ કરી લીધા પછી તમને એવું થયું હોય કે ભાઈ ઓલી વસ્તુ હતી તે મારા કામની હતી, તો તમારે શું કરવું પડે? એ વેબસાઇટ ઓપન કરવી હોય. જો તમને યાદ ન હોય તો તમારે શું કરવું પડે? ઘણી બધી વખત તમારે બેકનું બટન દબાવી અને તે વેબસાઇટ ઉપર જવું પડે. પણ ઘણીવાર કેવું થતું હોય કે તમે એક ટેબમાં ઘણી બધી વેબસાઇટ ખોલેલી હોય તો તમે બેક દબાવીને ઘણા બધા પાછળ જાઓ તો ઘણીવાર તમને છે તે વસ્તુ મળતી નથી. આમાં તમારો ટાઈમ પણ વેસ્ટ જાય છે ને તમારે જે વેબસાઇટ જોતી હતી એ પણ તમને ના મળે. તો હવે તમારે શું કરવાનું કે તમે માની લો કે એક ટેબમાં ઘણી બધી વેબસાઇટ ઓપન કરતા હો અને તમને એવું યાદ આવે કે મારે ભાઈ ઓલી વેબસાઇટનું કામ હતું, તો તમારે શું કરવાનું કે તમને જે નીચે બેક બટન આપેલું છે એને એક વખત નહીં દબાવવાનું, તમારે બેક બટન છે તેને લોંગ પ્રેસ કરી રાખવાનું. હવે તમે લોંગ પ્રેસ કરશો એટલે તમને એક લિસ્ટ જોવા મળશે. આ લિસ્ટમાં તમે છે તે રિસેન્ટલી જેટલી પણ વેબસાઇટ ખોલેલી હતી તેનું તમને આખું લિસ્ટ આપી દેવામાં આવશે. આ લિસ્ટમાંથી તમે સ્ક્રોલ ડાઉન કરીને તમે જે વેબસાઇટ સર્ચ કરી રહ્યા હતા તેના ઉપર ક્લિક કરશો એટલે એ વેબસાઇટ છે તે તમારા બ્રાઉઝરમાં ફરીથી લોડ થઈ જશે. આ તો મિત્રો મેં તમને તમારા મોબાઈલમાં તમે કઈ રીતે કરી શકો તે જણાવ્યું. હવે તમે જો કમ્પ્યુટર કે પછી લેપટોપમાં ગૂગલ ક્રોમનો યુઝ કરતા હો તો તેમાં તમારે શું કરવાનું કે તેમાં તમને ઉપરની બાજુ બ્રાઉઝરમાં તમને બેકનો એરો આપેલો હોય, તમારે તે બેકનો એરો છે તેના ઉપર લોંગ પ્રેસ કરી રાખવાનું. હવે લોંગ પ્રેસ કરી રાખશો એટલે તમારા મોબાઈલની જેમ તમને તમારા ડેસ્કટોપ ઉપર પણ એક લિસ્ટ જોવા મળશે. જે તમે રિસેન્ટલી જે વેબસાઇટ ખોલેલી હતી તેનું આખું લિસ્ટ જોવા મળશે. તેના ઉપર તમે સર્ચ કરીને તમારી મનગમતી જે વેબસાઇટ હોય તેના ઉપર ક્લિક કરશો એટલે એ વેબસાઇટ તમારા બ્રાઉઝરમાં લોડ થઈ જશે. હવે આમાં તમને એવા કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો મિત્રો બ્રાઉઝરને લઈને છે તે એક ટ્રીક તો અહીં પૂરી થઈ. હવે તમને હું બ્રાઉઝરની જે બીજી ટ્રીક છે એ પણ તમને જણાવી દઉં. પણ આ ટ્રીક જણાવતા પહેલા હું તમને એ કહી દઉં, આ જે બીજી ટ્રીક છે તે હું તમને કહેવાનો છું. આ ટ્રીક તમારા સ્માર્ટફોનમાં કામ નહીં કરે, એટલે કે તમારે આ ટ્રીકને જો યુઝ કરવી હોય તો તમારે ડેસ્કટોપ કે પછી તમારે લેપટોપની જરૂર પડશે. હવે આ ટ્રીક શું છે તો તમને ખબર હોય, તમે કોઈ પણ બ્રાઉઝરમાં છે તે મલ્ટિપલ ટેબ ઓપન કરી શકો છો. એટલે કે પહેલી ટેબમાં તમે ગૂગલ ઓપન કરેલું છે, બીજી ટેબ તમે ઓપન કરી અને તમે તેમાં યાહુ ઓપન કરેલું છે, ત્રીજી ટેબમાં તમે જીમેલ ઓપન કરેલું છે. આવી મલ્ટિપલ ટેબ તમે એક જ બ્રાઉઝરમાં ઓપન કરીને અલગ અલગ વેબસાઇટ છે તે એટ અ ટાઈમ તમે સર્ફ કરો છો. હવે ઘણીવાર કેવું થાય કે તમારે જે કામની ટેબ ના હોય એ તમે ક્લોઝ કરવામાં તમારે જે કામની વેબસાઇટ તમારે જે ટેબમાં ઓપન હતી એ પણ તમારાથી ભૂલથી છે તે બંધ થઈ જાય ને તમને એવું યાદ આવે કે ભાઈ ઓલી ટેબમાં જે વેબસાઇટ હતી તે તમારા કામની હતી. હવે આ ટેબને તમે રિટ્રાઈવ કઈ રીતે કરી શકો? તો એક તો તમે તમારી બ્રાઉઝરની હિસ્ટ્રીમાં જઈ શકો, ત્યાંથી તમને આ વેબસાઇટ મળી જાય. અને આ સિવાય તમારે બીજો રસ્તો શું છે કે તમારે તમારા લેપટોપમાં જે કીબોર્ડ છે તેમાં 3 ચાપ દબાવવાની આવશે. એમાં પહેલી છે કંટ્રોલ પ્લસ શિફ્ટ અને ત્યારબાદ ટી. આ 3 કી તમે એકી સાથે દબાવશો એટલે તમારી પાછળની જેટલી પણ ટેબ તમે ક્લોઝ કરેલી હતી તે વારાફરતી બધી ટેબ છે તે તમારા બ્રાઉઝરમાં રીલોડ થઈ જશે. અને આમાં તમારી જે કામની ટેબ હતી તેને ઓપન કરી અને વારાફરતી જે બધી ટેબ છે તેને ચેક કરીને તેને બંધ કરી દો. તો મિત્રો આ હતી બ્રાઉઝરને લગતી એક બીજી ટ્રીક. તમને જો આ ટ્રીકની ખબર હોય તો તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. આ સિવાય તમને બ્રાઉઝરને લગતી કોઈ પણ નવી ટ્રીક જે તમને ખબર હોય
તો તે તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો, જેથી હું બીજો નવો વિડીયો બનાવું તો એમાં તમારી ટ્રીક છે તેને ઇન્ક્લુડ કરી શકું. અને મિત્રો આ સાથે તમને એ પણ જણાવી દઉં કે આ જે ટ્રીક કીધી એ ખાલી ગૂગલ ક્રોમમાં નહીં પણ તમારા ફાયરફોક્સ, યુસી બ્રાઉઝર, ઓપેરા અને આ સિવાય બીજા ઘણા બધા બ્રાઉઝર આવતા હશે જે તમે યુઝ કરતા હશો, તે બધામાં આ ટ્રીક કામ કરશે. તો આના માટે તમારે સ્પેસિફિકલી તમારે ગૂગલ ક્રોમ વાપરવાની જરૂર નહીં પડે. તો મિત્રો આ સાથે જ આપણો વિડીયો પણ અહીં પૂરો થાય છે. તમને આ વિડીયો કેવો લાગ્યો તે મને નીચે કોમેન્ટ કરીને જણાવજો. સાથોસાથ તમને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. સાથે સાથે આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. અને તમને જો ટેકનોલોજીના વિડીયો છે તે ગુજરાતી ભાષામાં જોવા ગમતા હોય તો તમે આપણી ગુજરાતી ટેક ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરી અને સાથે બાજુમાં આપેલો બેલ આઇકન પણ દબાવી શકો છો, જેથી હું નવા વિડીયો મૂકું તો એનું નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચી જાય. તો ચાલો મિત્રો, હવે હું તમને મળું છું એક નવા ટેકનોલોજીના બીજા વિડીયોમાં, તે પણ ગુજરાતી ભાષામાં. ત્યાં સુધી આવજો.